गुड मॉर्निंग विद्यार्थी मित्रों, जय स्वामी नारायण। धोरण 7 विषय संस्कृत। तो विद्यार्थियों, अपने पाठ 4 हास्य योग एटले के रमूजी टचका, अपने हास्य योग जोता था ने, एमां अपने प्रथम बीजो त्रीजो चौथो अने 5 फकरा जोया। हवे आपणे तेनू स्वाध्याय જોવાનું છે। તમે શબ્દાર્થ પણ જોયા, મેં PDF ફાઈલમાં બધા શબ્દાર્થ લખેલા છે, તે તમે વાંચ્યા હશે અને જોયા હશે। તો હું ફરી એકવાર તેનું રિપીટેશન કરું છું। તો ક્રીણાતું એટલે ખરીદો, આપણિક એટલે વેપારી કે દુકાનદાર, પ્રતિશતમ એટલે ટકા, ક્રયણ યોગ્યમ એટલે ખરીદી કરવાને લાયક, દ્વે યંત્રે એટલે બે યંત્રો, દંશનમ એટલે ડંખ મારવો, તે કરડવું, કૂતરું કરડતું હતું ને એ, વિત્તકોષ એટલે બેંક, લુઠ્ઠનમ એટલે લૂંટ, આગત્ય એટલે આવીને, આવયો એટલે અમારા બંનેને, વર્તમાનપત્રે એટલે છાપામાં કે સમાચારપત્રમાં, યત એટલે કેમ કે, કૃત્રિમ દંતાવલી એટલે બનાવટી દાંતનું ચોકઠું। હવે આપણે સ્વાધ્યાય જોવાનું છે। તો સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો। તો અહીંયા આપણે શબ્દોનું ઉચ્ચારણ કરવાનું છે। શબ્દો કેવી રીતે લખેલા છે, ક્યાં હ્રસ્વ છે, ક્યાં દીર્ઘ છે, ક્યાં હ્રસ્વ ઉ છે, ક્યાં દીર્ઘ ઉ છે, ક્યાં કાનો છે, ક્યાં માત્ર છે, એ બધાનું આપણે ધ્યાન રાખવાનું છે। તો ચલો આપણે શબ્દો જોઈએ। આપણિક, ક્રીણાતું, પંચાશત, દ્રષ્ટવા, ગૃહપાઠ લેખનમ, શ્વાન ભયમ, દંશન સ્વભાવ, પરીક્ષણમ, ચોરદ્વયમ, લુઠ્ઠનમ, રૂપકાણી, આગત્ય, વ્યર્થ શ્રમમ, કૃત્રિમ દંતાવલી। હવે આપણે પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દો લખો। મેં તમને 1-5 હાસ્ય કણિકાઓમાં મેં તમને બતાવ્યું છે કે કયો શબ્દ એનું સંસ્કૃત શું થાય। તો ખરીદી એટલે શું થાય, ક્રીણાતું, બેંક એટલે વિત્તકોષે, લૂંટ એટલે લુઠ્ઠનમ, પછી ટકા એટલે પ્રતિશતમ, પછી દુકાનદાર એટલે આપણિક। હવે પ્રશ્ન નંબર 3, વિદ્યાર્થીઓ પ્રશ્ન નંબર 3માં નીચેના વાક્યો કોણ બોલે છે તે આપણે કહેવાનું છે। તો હવે હું વાક્ય વાંચું છું, એનો જવાબ તમારે આપવાનો છે, બરાબર ને? ચલો, 1, તરહી કૃપયા દ્વેયંત્રે દદાતુ, તરહી કૃપયા દ્વેયંત્રે દદાતુ, એનું ગુજરાતી કહું છું, તો કૃપા કરીને બે યંત્ર આપો। આ વાક્ય કોણ બોલે છે? સરસ, કોણ બોલે છે? ગ્રાહક। હવે બીજું, અહીંયા તમારે સંસ્કૃતમાં લખવાનું ગ્રાહક। હવે બીજું, ભવતઃ ગૃહકાર્યે બહવ દોષા, તો એનું ગુજરાતી છે, તમારા ગૃહકાર્યમાં ઘણી જ ભૂલો છે। ચલો, આ વાક્ય કોણ બોલે છે? શિક્ષક, બરાબર ને? અહીં ત્રીજું, શ્વાન ભયમ ન અનુભવતી, એટલે કે એનું ગુજરાતી શું થાય, કૂતરાનો ભય, કૂતરાનો ડર રાખશો નહીં, એવું કોણ બોલે છે?
ગૃહસ્વામી. ગૃહસ્વામી એટલે શું થાય? ઘર માલિક. હવે પ્રશ્ન ચાર, વ્યર્થશ્રમમ માં કરો તું. વ્યર્થશ્રમમ માં કરો તું એટલે કે એનું ગુજરાતી થાય, ખોટો પરિશ્રમ કરીશ નહીં. આવું કોણ બોલે છે? સરસ. કોણ બોલે છે? દ્વિતીય ચોર. કોણ બોલે છે? દ્વિતીય ચોર. હવે આવ્યો પ્રશ્ન નંબર ચાર, રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. અહીંયા જે રેખાંકિત શબ્દો આપેલા છે તેના સ્થાને આ ત્રણ વાક્યો બનાવવાના છે. આપણે અહીંયા કુલ ચાર વાક્ય બનશે, એક બે ત્રણ અને ચાર. તો આપણે નીચે ચાર વાક્ય આવી રીતે બનાવવાના છે. તો ચલો આપણે પ્રથમ વાક્ય જોઈએ. એક, એતત યંત્રમ ક્રીણાતું. પછી એનું વાક્ય બનાવવાનું છે. અહીંયા પહેલો પ્રશ્ન શબ્દ છે ફેનકમ. તો પાછું આપણે વાક્ય બનાવવાનું છે, એતત ફેનકમ ક્રીણાતું. પછી બીજું છે પુસ્તકમ. તો હવે એનું બીજું વાક્ય બનશે, એતત પુસ્તકમ ક્રીણાતું. પછી ત્રીજું છે ફલમ. તો એતત ફલમ ક્રીણાતું. વિદ્યાર્થીઓ, આપણે અહીંયા મ આપેલો છે અને એને હલંત કરેલો છે, બરાબર? તો આપણે જ્યારે વાક્ય બનાવીએ છીએ ત્યારે પાછળનો શબ્દ આવે, પાછળનો જે અક્ષર આવે તેની માથે આપણે મીંડું કરવાનું છે. આવો મ, હલંત કરેલો મ અહીંયા લખવાનો નથી. સમજાઈ ગયું? હા. તો હવે બીજું વાક્ય. બીજું, સા ભોજનમ કરોતી, સા દુગ્ધપાનમ કરોતી, સા દાનમ કરોતી, સા પ્રાર્થનામ કરોતી. હવે આવશે ત્રીજું, વ્યર્થશ્રમમ માં કરોતું. એના વાક્ય બનશે, વ્યર્થ વ્યવહારમ માં કરોતું, દુર્વ્યવહારમ માં કરોતું, વ્યર્થ વ્યયમ માં કરોતું. ચોથું વાક્ય છે, શ્વાન ભયમ ન અનુભવતું. તો એનું વાક્ય બનશે, ચોર ભયમ ન અનુભવતું. બીજું વાક્ય બનશે, સિંહ ભયમ ન અનુભવતું. ત્રીજું વાક્ય બનશે, અંધકાર ભયમ ન અનુભવતું. તો તમારે આ એકથી ચાર વાક્યો અને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, કુલ કેટલા વાક્યો બનશે? સોળ વાક્યો. એમાં ચાર વાક્યો તો આપેલા છે, એને અનુલક્ષીને આપણે આ ચારેયના બીજા ત્રણ ત્રણ વાક્ય બનાવવાના છે. હવે આવે છે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે, એતત ખાલી જગ્યા ખાલી જગ્યા અસ્તિ. અહીંયા બે કૌંસમાં શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. પ્રશ્ન ચારમાં આપણે મ ને હલંત હતો તેમાં માથે મીંડું મૂક્યું હતું ને, એવી રીતે જ અહીંયા પણ એવું જ કરવાનું છે. તો હું પહેલાં ઉદાહરણવાળું વાક્ય તમને બતાવું છું. એતત યંત્રમ, અહીંયા કેવો યંત્ર છે? યંત્રમ, અને અહીંયા યંત્રની માથે મીંડું છે, હલંત કરવાનો નથી. ક્રયણ યોગ્યમ અસ્તિ, અહીંયા ખાલી ક્રયણ મજ આપેલું છે, આપણે પાછળ યોગ્ય લગાવવાનું છે. તો પ્રથમ વાક્ય છે, એતત પુસ્તકમ પઠન યોગ્યમ અસ્તિ. બીજું વાક્ય છે, એતત સ્થાનમ ભ્રમણ યોગ્યમ અસ્તિ. ત્રીજું વાક્ય છે, એતત ચલચિત્રમ દર્શન યોગ્યમ અસ્તિ. પાંચમું ચોથું વાક્ય છે, એતત જલમ સ્થાન સ્નાન યોગ્યમ અસ્તિ. બરાબર ને?
આ તમને આવડી ગયું હશે. હું પીડીએફ ફાઇલમાં પણ તમને આ વસ્તુ લખીને બતાવીશ. હવે આવ્યો પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6 માં ઉદાહરણ મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરવાનું છે, બરાબર. ફરીથી થશે અને થાય છે, એટલે કે એનું ઉદાહરણ છે. જો પહેલું ભવતિ, ભવિષ્યતિ, ભવિષ્યામિ, વધતિ, વધિષ્યતિ અને વધિષ્યામિ, કરોતિ, કરિષ્યતિ અને કરિષ્યામિ, તરતિ, તરિષ્યતિ અને તરિષ્યામિ. એટલે કે અહીંયા તરિષ્યતિ એટલે કરે છે અને તરિષ્યામિ એટલે હું કરું છું. હવે એક જ્ઞાતવ્યમ છે, આ તમારી સમજ માટે છે કે ફળોના નામ આપેલા છે તેને સંસ્કૃતમાં શું કહેવાય. તો હું એની જાણકારી તમને આપું છું. તો આમ્રમ એટલે કેરી, સીતાફલમ સીતાફળ, બદરમ એટલે બોર, સેવમ સફરજન, જંબુફલમ એટલે જાંબુ, દાડીમમ એટલે દાડમ, કદલીફલમ એટલે કેળું, નારગડમ એટલે નારંગી, આમલકમ એટલે આમળું, નિંબુકમ એટલે લીંબુ, ખરબૂઝ એટલે તરબૂચ અને નારિકેલમ એટલે નારિયળ. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ 4 હાસ્ય યોગ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. તો તમારી નોટમાં મેં પહેલાં જ તાસમાં તમને જે 5 કણિકાઓ બતાવી હતી તે સંસ્કૃત અને ગુજરાતીમાં આપણે લખી દીધી હશે. હવે તેનું સ્વાધ્યાય 1-6 પ્રશ્નો તમારે તમારી સંસ્કૃતની નોટમાં વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે. ચલો આવજો.